બનાસકાંઠાના લાખણીના કુડા ગામે સામૂહિક હત્યાના કેસમાં હવે સમાજના આગેવાનોએ મૃતદેહોને સ્વીકારવાનો ઇનકાર કર્યો છે. જ્યાં સુધી વ્યાજખોરો નહીં પકડાય ત્યાં સુધી ચારેય મૃતદેહને સ્વીકારવાનો નિર્ણય આગેવાનોએ કર્યો છે. જોકે હાલ આ ચાર મૃતદેહને સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં રાખવામાં આવ્યા છે. અમદાવાદમાં પીજીમાં યુવતીની છેડતી બાદ લોકો વિરોધ કરી રહ્યા છે. મેમનગરમાં ચંદ્રમુખી સોસાયટીના રહીશોએ હોબાળો કર્યો હતો. સ્થાનિકોનો આક્ષેપ છે કે નજીકમાં એક મકાનમાં પીજી ચાલે છે, જેમાં રહેતા લોકો ઘણીવાર દારૂ પીને ન્યુસન્સ ફેલાવે છે. ઉપરાંત પીજી સંચાલકે વેરિફિકેશન પણ ન કરાવ્યા હોવાના દાવા સ્થાનિકો કરી રહ્યા છે. છોટાઉદેપુરના બોડેલીમાં એક ખેડૂત ઓર્ગેનિક પદ્ધતિથી ખેતીમાં સારી એવી ઉપજ મેળવી તો સાથે દિવેશભાઈને અમેરિકામાં બે વખત રાષ્ટ્રપતિ દ્વારા સન્માનિત પણ કરાયા છે. તેમની ઓર્ગેનિક પદ્ધતિથી આકર્ષાઈને અન્ય ખેડૂત પણ તેમની પાસેથી સલાહ લેવાનો આગ્રહ રાખતા થયા છે. કચ્છના ગાંધીધામમાં મગફળીના ગોડાઉનમાં મગફળી કરતા વધુ માટી જોવા મળતા કૌભાંડ થયાની આશંકા સેવાઈ રહી છે. વર્ષ 2017માં ખરીદાયેલી મગફળીમાંથી માટી અને કાંકરા વધુ હોવાનું બહાર આવ્યું છે. આ પહેલા જેતપુરમાં મગફળીમાંથી વધુ પ્રમાણમાં માટીના ઢેફા જોવા મળ્યા હતા. ગુજરાત રાજ્યમાં દારૂબંધી છે અને દારૂબંધીને કારણે ગુજરાત સરકારને કરોડોનું નુકસાન થાય છે તો કેન્દ્ર સરકાર ગુજરાત સરકારને આ બાબતે મદદ કરે તે માટે નીતિન પટેલે રજૂઆત કરી છે. દિલ્હી ખાતે આયોજિત રાજ્યના નાણાં પ્રધાનોની બેઠકમાં ગુજરાતના નાયબ મુખ્યપ્રધાન નીતિન પટેલે ભાગ લીધો હતો અને વિવિધ માંગણીઓ રજૂ કરી હતી. નીતિન પટેલે પીવાના પાણી, રસ્તા, ગ્રાન્ટ ઇન એઇડ, સ્કૂલને સહાય મુદ્દે મદદ કરવાની માંગ કરી હતી. સાથે તેમણે આશા વર્કર, આંગણવાડી વર્કરોને માનદ વેતનમાં વધારો કરવાની તેમજ સિનિયર સિટીઝન, દિવ્યાંગ અને વિધવાઓને અપાતા પેન્શનમાં વધારો કરવાની માંગ કરી છે. અમદાવાદમાં ગૃહપ્રધાન પ્રદીપસિંહ જાડેજાએ સાબરમતી સેન્ટ્રલ જેલની મુલાકાત લીધી હતી. જેલની રિવ્યુ મુલાકાત કરી વ્યવસ્થાને લઈને તેમણે સમીક્ષા કરી હતી. જેલમાં ઝવેરચંદ મેઘાણી અને પંડિત રવિશંકર જે જેલમાં હતા ત્યાં ખોલી બનાવવામાં આવી. આ ખોલીમાં બંનેના સ્મરણો મૂકવામાં આવ્યા છે. સુરતના ઉમરપાડા ખાતે લોકાર્પણ કાર્યક્રમમાં કેબિનેટ પ્રધાન ગણપત વસાવાનો આક્રોશ જોવા મળ્યો. તેમણે કોંગ્રેસ પર આક્રોશ વ્યક્ત કરતા કહ્યું કે લોકસભામાં રાહુલ ગાંધી ચૂંટણી હારીને ગાયબ થઈ ગયા છે. સાથે તેમણે કોંગ્રેસના નેતાઓને આલિયા માલિયા જમાલિયા પણ કહ્યા હતા. વડોદરામાં સ્કૂલ વાન ચાલકોની નફફટાઈના લીધે 200 જેટલા વિદ્યાર્થીઓ એક કલાક સુધી રઝળી પડ્યા હતા. આરટીઓ ચેકિંગના વિરોધમાં જય અંબે સ્કૂલ સહિતના વાહન ચાલકો તમામ હદો વટાવી ચૂક્યા છે અને બાળકોને સમાસાવલી રોડ પર કેનાલ પાસે રસ્તા પર રઝળતા મૂકી દેવાયા હતા. ઘટનાની જાણ થતા વડોદરા પોલીસ આ બાળકોની વાહરે આવી હતી અને પોલીસે પોતાની પીસીઆર વાનમાં બાળકોને સ્કૂલે પહોંચાડ્યા હતા. આરટીઓ અને સ્કૂલ વાન એસોસિએશનની લડાઈમાં બાળકો અટવાયા હતા. બીજી બાજુ કાર્યવાહીના ભાગરૂપે પોલીસે 12થી વધુ સ્કૂલ વાન જપ્ત કરી છે. રાજ્યસભાની ચૂંટણીના કેસમાં કોંગ્રેસના નેતા અહેમદ પટેલે સતત બીજા દિવસે હાઈકોર્ટમાં હાજરી આપી, જ્યાં બીજા દિવસે 2.5 કલાક સુધી અહેમદ પટેલની પૂછપરછ કરવામાં આવી, જેમાં બળવંતસિંહ રાજપૂતના વકીલે અહેમદ પટેલને સવાલ કર્યા હતા. વકીલે અહેમદ પટેલને સવાલ કર્યો કે વિપથી તમે અજાણ હતા, તમારી સહમતિ હતી એટલે તમે તેના સામે વાંધો નહોતો ઉઠાવ્યો. ત્યારે બળવંતસિંહના વકીલની વાતને અહેમદ પટેલે તદ્દન ખોટી ગણાવી. જો કે બીજા દિવસે પણ નિવેદન પૂર્ણ નહીં થતા હવે સોમવારે ફરીથી અહેમદ પટેલનું નિવેદન નોંધાશે. ધારાસભ્ય હર્ષ સંઘવીએ સિવિલ હોસ્પિટલની મુલાકાત લીધી હતી. જોકે મુલાકાત દરમિયાન હોસ્પિટલમાં સુવિધાનો અભાવ હોવાનું જાણવા મળ્યું, જેથી ધારાસભ્યએ ડોક્ટર્સ અને સ્ટાફને આડે હાથ લીધા હતા.